ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડી માટે ગરમા ગરમ એવું લગ્ન પ્રસંગમાં બને એવું લીલી તુવેરનું શાક બનાવીશું. આ શાક તમે પરાઠા કે બ્રેડ સાથે પણ સર્વ કરી શકો છો. એકદમ ટેસ્ટી એવું લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો આ શાક આપણે લસણ ડુંગળી વગર બનાવીશું. તો ચાલો બનાવીએ. તો એક પેન લીધી છે. મેં એમાં 2 કપ જેટલું પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણી ગરમ થવા લાગે એટલે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલું મીઠું, 1/4 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું અને સાથે આપણે 12 થી 15 જેવા પાલકના પાન ઉમેરીશું. તો આનાથી આપણી ગ્રેવી એકદમ ગ્રીન રહેશે. પાલકને આ રીતે પાણી ગરમ થઈ જાય એટલે 2 મિનિટ જેવું એને ઉકાળીશું. તો માત્ર 2 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દેવાનું છે. 2 થી 3 મિનિટ જેવું થાય એટલે ગેસની આંચ બંધ કરી દઈશું અને બરફવાળું પાણી એક બાઉલમાં લેશું અને એમાં આપણે બાફેલી પાલક ઉમેરી દઈશું. એટલે પાલકનો કલર છે એકદમ ગ્રીન રહેશે. તમારું શાક પણ એકદમ ગ્રીન બનશે. તો ઠંડા પાણીમાં લગભગ આપણે એને 2 થી 3 મિનિટ જેવું રહેવા દઈશું. એટલે પાલક હવે વધારે આપણે બાફવાની નથી. હવે એ જ પેનમાં મેં બીજું પાણી લીધું છે 2 કપ જેટલું અને એમાં આપણે 1 કપથી થોડા ઉપર લીલી તુવેરના દાણા ઉમેરી દઈશું અને આપણે એને પણ 10 મિનિટ જેવું બાફીશું. સાથે ચપટી સોડા ઉમેરી દઈશું એટલે લીલી તુવેરનો કલર છે એકદમ ગ્રીન રહેશે. 1/2 ટીસ્પૂન મીઠું અને 1/2 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. આ જ પ્રોસેસ તમે પ્રેશર કુકરમાં 2 વિસલ વગાડીને કરી શકો છો. તો આ રીતે હું એને ખુલ્લું જ બાફીશ અને ઉપર બધા જ તુવેરના દાણા તરવા લાગશે અને લગભગ 10 મિનિટ જેવો તમને ટાઈમ લાગશે. તો જો ફ્રેશ હશે, ફ્રીઝમાં મૂકેલી તમે કાઢો તો એને થોડું થતાં વાર લાગે છે, પણ જો તમે ફ્રેશ લઈને તરત જ બાફો તો જલ્દીથી બફાઈ જશે. તો હવે આપણે આ રીતે દાણો ચેક કરી લઈશું. તો હવે એકદમ સારી રીતે અને કલર પણ ગ્રીન રહ્યો છે અને તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ ગઈ છે લીલી તુવેર. ગેસની આંચ બંધ કરી એને સાઈડમાં મૂકીશું. હવે આપણે ગ્રેવીની તૈયારી કરીશું. એના માટે એક પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં 1 તમાલપત્ર, 1 ટીસ્પૂન જેટલું જીરું, અડધો તજનો ટુકડો ઉમેરીશું અને સાથે 1 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો લગ્ન પ્રસંગમાં જે શાક હોય એમાં લસણ અને ડુંગળી નથી હોતા, એટલા માટે આદુ મરચાં જ વાપરવાના છે. તો 1 ટેબલસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે આદુ મરચાં ઉમેરી 1 મિનિટ જેવું આપણે એને મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું. તો આ રીતે તેલ અલગ થઈ જાય ત્યાં સુધી મેં એને સાતળી લીધું છે. હવે 1 ટમેટું ઝીણું કાપેલું ઉમેરીશું. મેં અહીંયા લીલું ટમેટું લીધું છે. હું લીલું શાક બનાવી રહી છું. ટમેટા સાથે થોડું મીઠું ઉમેરી દઈશું અને જો તમારી પાસે લીલું ટમેટું ન હોય તો થોડું લાલ ટમેટું કાચા જેવું હોય એ પણ ઉમેરી શકો છો. તો આ રીતે ટમેટું સોફ્ટ થાય ત્યાં સુધી જે પાલક આપણે બાફી હતી એને મિક્સર જારમાં લઈ લઈશું અને એની પ્યુરી કરી લઈશું. તો જે મિક્સરમાં મેં આદુ મરચાં વાટ્યા હતા એમાં જ પાલકની પેસ્ટ બનાવી લીધી છે. તો હવે ટમેટું તમે જોઈ શકો છો સોફ્ટ થઈ ગયું છે. સોફ્ટ થઈ જાય ટમેટું એટલે આપણે એમાં લીલી તુવેરના દાણા તો મેં પાણીમાં જ રાખ્યા હતા. ડાયરેક્ટ હું આ રીતે નિતારી અને એને આ રીતે ગ્રેવીમાં ઉમેરી દઈશ. મિક્સ કરી દઈશું. 1 થી 2 મિનિટ જેવું આપણે એને ચલાવતા રહીને સાતળીશું. અને હવે આપણે એમાં હિંગ અને સૂકા મરચાં ઉમેરીશું. તો શરૂઆતમાં વઘારમાં ઉમેરવાનું છે પણ હું ભૂલી ગઈ છું એટલે અત્યારે ઉમેરી રહી છું. તો 1/2 ટીસ્પૂન હિંગ અને 2 સૂકા મરચાં ઉમેરી 1 મિનિટ જેવું સાતળી લઈશું. 1 મિનિટ જેવું થાય અને આ રીતે તેલ તમે જોઈ શકો છો અલગ થઈ જાય એટલે આપણે બનાવેલી પાલકની પેસ્ટ ઉમેરી દઈશું. તો એકદમ પાલકની પેસ્ટનો કલર ગ્રીન છે. તમે જોઈ શકો છો આપણે એને ઠંડા પાણીમાં કાઢી હતી એટલે તરત જ આવો એનો ગ્રીન કલર રહેશે. બધી પાલકની પેસ્ટ ઉમેરી દઈશું. મિક્સર જારમાં 1/2 થી 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. પછી આપણે ગ્રેવી માટે વાપરીશું. 2 મિનિટ જેવું પાલકની પેસ્ટને આ રીતે લીલવાના દાણા, તુવેરના દાણા સાથે સાતળી લઈશું. તો આ રીતે સતળાઈ ગયું છે. હવે 1/2 કપ જેટલું પાણી મેં ઉમેર્યું. પછી જો જરૂર લાગે તો હજી 1/4 કપ જેટલું ઉમેરીશું. તો આ રીતે તો હજી મને થોડું પાણી ઉમેરવાની જરૂર છે. 1/4 કપ જેટલું મેં વધારે ઉમેર્યું. મિક્સ કરીશું અને એકદમ સારી રીતે આપણે એને ઉકળવા દઈશું. તો 1 થી 2 મિનિટ જેવું આ રીતે એને થવા દઈશું. તો આ રીતે એકદમ સારી રીતે ઉકળી જાય પછી આપણે એમાં બીજી સામગ્રીઓ ઉમેરી દઈશું. તો આ રીતે તો મીઠું હું લાસ્ટમાં ટેસ્ટ કરીને એડજસ્ટ કરીશ. આપણે પાલકમાં પણ મીઠું ઉમેર્યું, લીલવાના દાણામાં અને ટમેટા આપણે સાતળ્યા ત્યારે પણ ઉમેર્યું. તો લાસ્ટમાં એડજસ્ટ કરીશું. 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું.
1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને અડધા લીંબુનો રસ નીચોવીશું. તો અહીંયા ટમેટું ખાટું હોય તો એ રીતે થોડા ઓછા ટીપા લીંબુના રસના ઉમેરવાના. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો હવે લાસ્ટમાં 1/4 ટીસ્પૂન જેટલું હું મીઠું ઉમેરી દઈશ. તો 2 થી 3 મિનિટ જેવું આપણે એને થવા દઈશું. મીઠું થોડું મેં એડજસ્ટ કરી લીધું છે અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો કલર આવ્યો છે. અને લાસ્ટમાં થોડી અમથી ખાંડ હું વધારે ઉમેરી દઈશ તો એકદમ સારો એવો ટેસ્ટ આવશે. ખાટો મીઠો બેલેન્સ થશે. મિક્સ કરી દઈશું. ગોળ પણ ઉમેરી શકો છો. અને લગ્ન પ્રસંગ જેવું લીલી તુવેરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ગેસની આંચ બંધ કરી દઈશું. ગરમ ગરમ શાકને સર્વિંગ પ્લેટમાં કાઢીશું. પરાઠા, રોટલી, પૂરી કે પછી તમે એને બ્રેડ સાથે જેમ તમે ટોઠા સર્વ કરો એ રીતે પણ તમે આ શાકને સર્વ કરી શકો છો. તો લીલી તુવેર જો તમારા પાસે હોય અને આ રીતે લગ્ન પ્રસંગમાં બને એવું શાક તમે ન બનાવ્યું હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું આપણું આ શાક બન્યું છે. તો એકવાર આ લીલી તુવેરના ટોઠાનું શાક બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે આ શાકની રેસીપી તમને કેવી લાગી. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.